નમસ્કાર દર્શક મિત્રો, આજકાલ યુગમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે ભાનુ પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. બાદરામાં અંબાજી તળાવ પાસે રાત્રિ બજારની દુકાનો ફાળવણી કરવાની માંગ. પાદરા નગરપાલિકા દ્વારા અંબાજી તળાવનું બ્યુટિકેશન કરવામાં આવ્યું હતું, જેમાં અંબાજી તળાવની આસપાસના દબાણો હટાવવામાં આવ્યા હતા, જેના કારણે પાદરા લારી ગલ્લા એસોસિએશન દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો અને લારી ગલ્લા એસોસિએશનના આગેવાનોએ 9 જેટલા મુદ્દા સાથે પાદરા નગરપાલિકા પાસે હડતાલ પર ઉતર્યા હતા. ત્યારે પાદરા નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવેલા દબાણોની જગ્યા પર પાલિકાએ આવક ઉભી કરવા રાત્રિ બજાર ઉભું કરી કેબિનો ગોઠવી દેવામાં આવ્યા છે, જે કેબિનો મુક્યા ત્યારથી જ વિવાદમાં છે. ત્યારે આજે લારી ગલ્લા વાળાએ આ કેબિનોની માંગ કરી છે. આજ રોજ લારી ગલ્લા એસોસિએશન દ્વારા અંબાજી તળાવ પાસે રાત્રિ બજારનું નિર્માણ કરવાનું છે, તેના કેબિનોની ફાળવણી માટે તેમની માંગણી હતી અને તેના માટે તેઓ આવેદન આપેલું છે. તેમની રજૂઆત અમે ધ્યાનમાં લીધી છે, પરંતુ પાદરા નગરપાલિકા દ્વારા રાત્રિ બજારના કેબિનોને લઈને કલેક્ટર સાહેબશ્રીમાં પરવાનગી માટે મૂકેલું છે અને કલેક્ટર સાહેબની પરવાનગી આવશે ત્યારબાદ કેબિનોની કાયદા મુજબની હરાજી કરવામાં આવશે. એ લોકોની માંગણી છે કે જે વિસ્થાપિતો થયેલા છે એ લોકોને પ્રાધાન્ય આપવા એવી માંગણી. પાદરા નગરપાલિકા દ્વારા જે તે સમયે જેમના કેબિનો હટાયા છે તેમને વૈકલ્પિક જગ્યા આપેલી છે. ખરેખર તો સ્ટ્રીટ વેન્ડિંગ કાયદામાં વૈકલ્પિક જગ્યા આપવાની જોગવાઈ નથી, જેમ છતાં માણસાઈની રીતે પાદરા નગરપાલિકા દ્વારા તેમને વૈકલ્પિક જગ્યા આપવાની વ્યવસ્થા કરી દીધી છે. ત્યાં તેઓ હાલમાં પણ પોતાનો ધંધો વ્યવસાય કરે છે, પરંતુ હાલમાં તેમની જે માગણી છે તેના માટે અમે કાયદા અનુસાર જે થઈ શકતું હશે તે કરીશું, નહીં તો સ્ટ્રીટ વેન્ડિંગ કાયદા અનુસાર જ અમે તેની જાહેર હરાજી કરવાના છે. અમે આજે પાદરા શહેરના ફૂલબાગ વિસ્તારના કેટલાક કેબિનો વાને હતામાં હતા સંદર્ભે તળાવ બ્યુટિફિકેશન કામે નગરપાલિકાએ જે રાત્રિ બજાર બની રહી છે, જે તે સમયે આ વિસ્તારના 12-13 વેપારીઓને ત્યાંથી સ્થળાંતર કરવામાં આવ્યું હતું. અમે એ રીતે રજૂઆત કરાયા છે કે ભાઈ તમે આ સ્થાનિક વેપારીઓને જગ્યા ફાળો, નીતિ નિયમ પ્રમાણે ડિપોઝિટ લો, માસિક ભાડું લો, મારો વેપારી ભાડું આપવા. ત્યાં જે માટે જ અમે મારા એ વિસ્તારના 12 વેપારીઓને લઈને અમે આવ્યા હતા, જેમને જે તે સમયે હટાવી દેવામાં આવે છે કાયદાની વિરુદ્ધની અંદર. એટલે અમે આ વિશે રજૂઆત કરવા આવે છે કે તમે સ્થાનિક વેપારીઓને ડિપોઝિટ લઈને કે માસિક ભાડું નક્કી કરીને તમે આ લોકો પુનઃસ્થાપિત કરો, કે જેથી અમને સ્વરોજગારી મળે, નગરપાલિકાને આવક ઊભી થાય, મારા વેપારીને નિયમિત વ્યવસાય મળી જાય. આ રજૂઆત માટે પ્રમુખ સાહેબને અમે રજૂઆત કરી છે. એ બાબતે તમે આજે આવ્યા હતા. થેન્ક યુ.